हेलो स्टूडेंट्स, हाउ आर यू ऑल? फाइन, वेरी गुड। आई होप यू ऑल आर फाइन। हूँ पण एवी आशा राखू छू के तमे बधा ज बाळको मजामां हशो। ओके स्टूडेंट्स, तो चालो जल्दी थी आजनो लेक्चर शुरू करिए। अत्यारे आपणे कयो सब्जेक्ट भणवाना छीए? इंग्लिश स्टैंडर्ड फर्स्ट सब्जेक्ट छे इंग्लिश। ओके, इंग्लिश में आपणे शुं करी रह्या छीए? यस, आपणे रिविजन करी रह्या छीए। एग्जाम जे छे ए नजदीक आवी रही छे, तो आपणे बधुं रिवाइज करवू पड़शे। बराबर ने स्टूडेंट्स? तो चालो, काले शुं आपणे रिवाइज कर्युं हतुं तमने याद छे? काले आपणे शेनुं रिविजन कर्युं हतुं? यस, काले आपणे 1 to 10 नंबर्स ना स्पेलिंग्स जोया हता, तेनुं रिविजन कर्युं हतुं। तो चालो जोईए आजे आपणे शेनुं रिविजन करवाना छीए। 11 to 20 इन वर्ड्स। आपणे 11 to 20 इन वर्ड्स एटले के 11 to 20 ना स्पेलिंग्स नुं रिविजन करवाना छीए आजे। ओके स्टूडेंट्स, तमने बधाने याद छे ने? वेल डन। तो चालो जल्दी थी आजे आपणे तेने रिवाइज करी लईए, फरीवार याद करी लईए। ओके स्टूडेंट्स, चालो सौथी पहला छे 10। पछी शुं आवे? 1 to 10 ना नंबर आपणे शीखी गया, तो 10 पछी शुं आवशे? 11। वेरी गुड, 11 आवे। 1 1 11, बराबर ने स्टूडेंट्स? 10 पछी आवे 11, 1 1 11। तो चालो जोईए 11 कई रीते लखाय? ELEVEN, 11। ओके, શું થાય છે 11 નો સ્પેલિંગ? ELEVEN, 11, બરાબર છે? જુઓ, સૌથી પહેલા અહીં લખ્યો છે E, બરાબર, કેપિટલ E છે। આપણે કેપિટલ ABCD શીખી ગયા ને, કેપિટલ આલ્ફાબેટ્સ આની પહેલા, તો આ એ E છે। ઈ લખાઈ જાય એટલે ત્યાંથી ને ત્યાંથી લખીશું L, ઉપરની રેડ લાઈનને ટચ કરવાનું, પાછું આવવાનું, ત્યાર પછી લખીશું ઈ। ઈ લખાઈ જાય એટલે પેન્સિલ ઉપાડ્યા વગર લખીશું V, ત્યાર પછી ઈ, અને આ રીતે N, 11। તો ચાલો બધા જ સ્ટુડન્ટ્સ પહેલા મારી સાથે સાથે બોલશે, ELEVEN, 11, બોલો તમે? વેરી ગુડ, ફરી વાર, ELEVEN, 11, વેલ ડન। હજી એક વાર બોલીશું, ELEVEN, 11। ઓકે, તો આ છે 11। જલ્દીથી તમારી નોટબુકમાં 11 નો સ્પેલિંગ લખી લ્યો। ઓકે સ્ટુડન્ટ્સ, બધા જ સ્ટુડન્ટ્સે સારા હેન્ડરાઇટિંગમાં લખવાનું છે।
लाइन नु खास ख्याल राखवानो छे। ओके स्टूडेंट्स, जे अक्षर जेटली लाइन मा आवे इतली लाइन मा ज लखवानो छे। वेरी गुड। हवे बधाज बाळकोने लखाई गयो हशे ELEVEN, 11। चालो नेक्स्ट जोईए। हवे जुओ अही 11 पछी शुं आवे, 11 पछी आवे 12। 12 नो स्पेलिंग शुं थाय छे? TWELVE, 12। ફરી વાર TWELVE, 12। ઓકે, જુઓ કેપિટલ ટી લખ્યો છે, ટી ફોર ટાઈગર, ત્યાર પછી W, ત્યાંથી પેન્સિલ ઉપાડ્યા વગર ડાયરેક્ટ લખશું ઈ, ઈ લખાઈ જાય એટલે L, L ઉપરની રેડ લાઈનને ટચ થાય ત્યાંથી પાછું આવવાનું, ત્યાર પછી લખશું V અને E, 12। ચાલો બધા મારી સાથે સાથે બોલશો, ઓકે? TWELVE, 12। TWELVE, 12। TWELVE, 12। ઓકે, તો આ છે 12। જલ્દીથી બધા જ સ્ટુડન્ટ્સ 12 નો સ્પેલિંગ લખી લેશે, ઓકે? ઘણા બધા સ્ટુડન્ટ્સને લખાઈ ગયું છે, છતાં થોડો સમય આપું છું જેથી બધા જ બાળકોને લખાઈ જાય। વેલ ડન સ્ટુડન્ટ્સ, આશા રાખું છું કે બધા જ બાળકોને હવે લખાઈ ગયું હશે। ચાલો 12 પછી શું આવે છે? 13। શું આવે? 13। 13 નું સ્પેલિંગ શું થાય છે? THIRTEEN, બરાબર 13। 13 માં જુઓ ટી કેપિટલ કરવાનો, એચ જે છે એ ઉપરની રેડ લાઈનને ટચ થાય છે, આઈ અને આર બંને બ્લુ લાઈનની વચ્ચે છે, ટી જે છે એ ઉપરની રેડ લાઈનને ટચ થાય છે અને ડબલ ઈ અને એન બંને બ્લુ લાઈનની વચ્ચે આવે છે। આખો સ્પેલિંગ લખાઈ જાય પછી જ અહીંયા આઈનું ડોટ અને ટીની લાઈન બનાવવાની છે, ઓકે? તો આ છે 13। THIRTEEN, 13। ફરી વાર THIRTEEN, 13। THIRTEEN, 13। વેલ ડન, ચાલો જલ્દીથી 13 નો સ્પેલિંગ લખી લ્યો।
वेल डन स्टूडेंट्स, बधाने 13 नो स्पेलिंग हवे लखाई गयु हशे। चालो नेक्स्ट जोईए। हवे 13 पछी शू आवे? यस, 13 पछी आवे 14। बराबर ने स्टूडेंट्स? 14 નો સ્પેલિંગ શું થાય? F O U R T E E N 14। શું થાય છે 14 નો સ્પેલિંગ? F O U R T E E N 14। જુઓ, F જે છે એ કેપિટલ છે, આપણે કેપિટલ A B C D શીખ્યા, એમાં F આવી રીતે હતો ને, કેપિટલ એફ છે। ત્યાર પછી ઓ યુ આર, ત્યાંથી ને ત્યાંથી કન્ટિન્યુ કરવાનું, પેન્સિલ ઉપાડવાની નહીં, ઉપરની રેડ લાઈનને ટચ કરવાનું, પાછું આવવાનું। ડબલ ઈ અને એન, આખો સ્પેલિંગ લખાઈ ગયો। હવે આપણે અહીંયા એફ નો લીટો અને ટી નો લીટો કરી લેશું। આ રીતે લખાય 14। ઓકે, ચાલો બધા જ લોકો મારી સાથે સાથે બોલશે, એફ ઓ યુ આર ટી ડબલ ઈ એન 14। વેરી ગુડ, એફ ઓ યુ આર T E E N 14। ફરી વાર, F O U R T E E N 14। તો આ છે 14 નો સ્પેલિંગ, જલ્દીથી તમારી બુકમાં લખી લ્યો સ્ટુડન્ટ્સ। વેલ ડન, એફ ઓ યુ આર ટી ડબલ ઈ એન 14 તમારે હવે લખાઈ ગયું હશે। ચાલો નેક્સ્ટ જોઈએ। 14 પછી આવે છે 15। 15 કઈ રીતે લખાય? તો કે જ્યારે સ્પેલિંગ શરૂ થાય ત્યારે કેપિટલ લખવાનું। તો 15 નો સ્પેલિંગ શું થાય છે? એફ આઈ એફ ટી ડબલ ઈ એન 15। તો પહેલા કેપિટલ એફ કરીશું, આઈ સ્મોલ એફ, ઉપરની રેડ લાઈન અને નીચેની રેડ લાઈનને ટચ કરવાનું। ત્યાર પછી ટી ડબલ ઈ એન, આખો સ્પેલિંગ લખાઈ જાય એટલે એફ ની લીટી, આઈ નો ડોટ અને ટી ની લીટી કરવાની છે। ઓકે સ્ટુડન્ટ્સ, F I F T E E N 15। ચાલો બધા જ બાળકો મારી સાથે સાથે બોલશે હવે, F I F T E E N 15। ફરી વાર બોલીશું, F I F T E E N 15। હજી એક વાર, F I F T E E N 15। ઓકે, તો આ છે 15। ઓકે, તો ચાલો જલ્દીથી તમારી નોટબુકમાં લખી લ્યો 15 નો સ્પેલિંગ। ઓકે સ્ટુડન્ટ્સ, વેલ ડન, સાવ ઇઝી સ્પેલિંગ છે ને 15 નો,
FIFTEEN 15. આ બધામાં તીન તીન આવે છે, બરાબર ને? TEEN ઈઝી થઈ જાય છે સ્પેલિંગ તેનાથી. વેલ ડન. ચાલો હવે બધાને લખાઈ ગયું હશે. નેક્સ્ટ સ્પેલિંગ જોઈએ. હવે જુઓ અહીં શું છે સ્પેલિંગ. 15 પછી શું આવે? 16, બરાબર ને? 16 કઈ રીતે લખાય જુઓ. તો પહેલા લખીશું S, શબ્દની શરૂઆતમાં કેપિટલ લખશું, કેપિટલ અક્ષરથી શરૂ કરશું. તો અહીં આપણે લખી નાખ્યો S, S લખાઈ જાય એટલે અહીં લખીશું I અને X. પછી શું લખવાનું? TEEN, ટીન. આટલું લખાઈ જાય એટલે I નો ડોટ અને T ની લાઈન કરવાની. SIXTEEN 16. જુઓ, SIX 6 TEEN 16 છે ને? ઇઝી. ચાલો સાથે બોલીશું. રેડી છો બધા? વેલ ડન. SIXTEEN 16. રિપીટ કરો. વેરી ગુડ. ફરી વાર SIXTEEN 16. ફરી વાર બોલશું. SIXTEEN 16. વેલ ડન. ચાલો બધા જ સ્ટુડન્ટ જલ્દીથી 16 નો સ્પેલિંગ લખી લે. 16 નો સ્પેલિંગ સાવ ઈઝી છે. લાઈનનું ખાસ ધ્યાન રાખજો સ્ટુડન્ટ્સ, અને સારા હેન્ડરાઇટિંગમાં લખજો. ઓકે, વેલ ડન. હવે બધા જ બાળકોને 16 નો સ્પેલિંગ લખાઈ ગયો હશે, બરાબર ને સ્ટુડન્ટ્સ? SIXTEEN 16. ચાલો 16 પછી શું આવે? 16 પછી આવે 17. 17 નો સ્પેલિંગ શું થાય? તો કે પહેલા લખવાના 7, SEVEN 7, TEEN 17. ઓકે, જુઓ એસ પહેલા કેપિટલ લખીશું. અહીં 17 ના સ્પેલિંગમાં ઈ, વી, ઈ અને એન બ્લુ લાઈનની વચ્ચે આવે છે. ટી જે છે એ ઉપરની રેડ લાઈનને ટચ થાય છે, અને ફરીથી ડબલ ઈ અને એન જે છે એ બંને બ્લુ લાઈનની વચ્ચે આવે છે. ઓકે સ્ટુડન્ટ્સ, 17. શું થાય છે 17 નો સ્પેલિંગ? મારી સાથે સાથે બોલો બધા જ બાળકો. S E V E N 7, T E E N 17, 17. ફરી વાર S E V E N T E E N 17. હજી એક વાર બોલીશું. SEVEN 7, TEEN 17. ઓકે, તો આ છે 17 નો સ્પેલિંગ. જલ્દીથી તમારી બુકમાં લખી લ્યો સ્ટુડન્ટ્સ,
અને સારા હેન્ડરાઇટિંગમાં લખવાનું છે. ઘણા બધા સ્ટુડન્ટ્સને 17 નો સ્પેલિંગ લખાઈ ગયો છે. થોડો સમય આપું છું હજી, જેથી બીજા બધા સ્ટુડન્ટ્સને પણ લખાઈ જાય. ઓકે, SEVENTEEN 17. ઓકે, વેલ ડન. બધા જને 17 નો સ્પેલિંગ હવે લખાઈ ગયો હશે. ચાલો નેક્સ્ટ જોઈએ. 17 પછી શું આવે? યસ, 17 પછી આવે 18. 18 નો સ્પેલિંગ શું થાય છે? EIGHTEEN 18. શું થાય છે 18 નો સ્પેલિંગ? EIGHTEEN 18. ઓકે સ્ટુડન્ટ્સ, વેલ ડન. જુઓ કઈ રીતે લખાય. પહેલા લખીશું કેપિટલ ઈ, ત્યાર પછી આઈ, નીચે ઉપરની બ્લુ લાઈનને ટચ કરવાનું, પાછું આવવાનું. ત્યાર પછી આ રીતે લખીશું જી. એચ ઉપરની રેડ લાઈનને ટચ કરીશું, ઊંધાયું જેવો વળાંક કરીશું. ટી માટે ઉપરની રેડ લાઈનને ટચ કરીશું, પાછા આવીશું. ડબલ ઈ એન આટલું લખાઈ જાય. પછી આઈ નો ડોટ કરવાનો અને ટી ની લાઈન કરવાની. તો થઈ ગયો સ્પેલિંગ EIGHTEEN 18. ઓકે સ્ટુડન્ટ્સ, ચાલો બધા જ બાળકો મારી સાથે સાથે બોલશે EIGHTEEN 18. EIGHTEEN 18. હજી એક વાર બોલીશું EIGHTEEN 18. વેલ ડન સ્ટુડન્ટ્સ, ચાલો જલ્દીથી 18 નો સ્પેલિંગ તમારી નોટબુકમાં લખી લ્યો. 18. ઓકે, સારા અક્ષરે લખવાનું છે હો સ્ટુડન્ટ્સ. વેલ ડન. હવે તમારે 18 નો સ્પેલિંગ લખાઈ ગયો હશે, બરાબર ને સ્ટુડન્ટ્સ? ચાલો હવે જોઈએ 18 પછી શું આવે. યસ, 18 પછી આવે 19. ઓકે, 19 નો સ્પેલિંગ શું થાય? NINETEEN 19. શું થાય છે 19 નો સ્પેલિંગ? NINETEEN 19. ચાલો જોઈએ કઈ રીતે લખાય 19. પહેલા લખીશું કેપિટલ N, ત્યાર પછી INE બંને બ્લુ લાઈનની વચ્ચે, T ઉપરની રેડ લાઈનને ટચ થશે
અને ડબલ ઈ એન પણ બંને બ્લુ લાઇનની વચ્ચે લખવાનું છે. આટલું લખાઈ જાય એટલે આઈ નો ડોટ કરવાનો અને ટી ની લીટી કરવાની. તો થઈ ગયો 19 નો સ્પેલિંગ, એન આઈ એન ઈ ટી ડબલ ઈ એન 19. ઓકે, ચાલો બધા જ બાળકો મારી સાથે સાથે 19 નો સ્પેલિંગ બોલશે. રેડી છો બધા? વેલ ડન, લેટ સ્ટાર્ટ. એન આઈ એન ઈ ટી ડબલ ઈ એન 19. ફરી વાર, એન આઈ એન ઈ ટી ડબલ ઈ એન 19. ફરી વાર બોલીશું, એન આઈ એન ઈ ટી ડબલ ઈ એન 19. ઓકે, તો આ છે 19 નો સ્પેલિંગ. જલ્દીથી તમારી બુકમાં લખી લ્યો સ્ટુડન્ટ્સ. ઓકે, સારા હેન્ડરાઇટિંગમાં લખવાનું છે. લાઇનનો ખાસ ધ્યાન રાખવાનું છે. ઓકે સ્ટુડન્ટ્સ, વેલ ડન સ્ટુડન્ટ્સ. હવે તમારે 19 નો સ્પેલિંગ લખાઈ ગયો હશે, બરાબર ને? ચાલો હવે 19 પછી શું આવે? યસ, 19 પછી આવે 20. 20 નો સ્પેલિંગ શું થાય? ટી ડબલ્યુ ઈ એન ટી વાય 20. શું થાય છે 20 નો સ્પેલિંગ? ટી ડબલ્યુ ઈ એન ટી વાય 20. ઓકે, જુઓ અહીં પહેલા કેપિટલ ટી લખ્યો, એ ઉપરની રેડ લાઇન સુધી ટચ થાય, ત્યાર પછી ડબલ્યુ ઈ એન એ બંને બ્લુ લાઇનની વચ્ચે આવે, ટી જે છે ઉપરની રેડ લાઇનને ટચ થાય છે, અને વાય જે છે એ નીચેની રેડ લાઇનને ટચ થાય છે. આખો સ્પેલિંગ લખાઈ જાય પછી અહીં ટીનો આડો લીટો કરવાનો છે. ઓકે સ્ટુડન્ટ્સ, ચાલો બધા જ બાળકો મારી સાથે સાથે બોલશે. હવે રેડી છો બધા? વેરી ગુડ, લેટ સ્ટાર્ટ. ટી ડબલ્યુ ઈ એન ટી વાય 20. ટી ડબલ્યુ ઈ એન ટી વાય 20. લાસ્ટ ટાઈમ, ટી ડબલ્યુ ઈ એન ટી વાય 20. વેલ ડન. ચલો જલ્દીથી 20 નું સ્પેલિંગ નોટબુકમાં લખી લ્યો સ્ટુડન્ટ્સ. સારા હેન્ડરાઇટિંગમાં લખવાનું છે. ઓકે, લાઇનનું ખાસ ધ્યાન રાખવાનું છે સ્ટુડન્ટ્સ. વેલ ડન સ્ટુડન્ટ્સ, હવે તમારે 20 નો સ્પેલિંગ પણ લખાઈ ગયો હશે. તો આજે આપણે શું શીખ્યા? યસ, આજે આપણે 1 to 20 ના સ્પેલિંગ શીખ્યા. 1 to 20 ને વર્ડ્સમાં લખતા શીખ્યા.
તેનું આપણે રિવિઝન કર્યું અને બુકમાં લખ્યું. ઓકે સ્ટુડન્ટ્સ, ઘરે પણ તમારે આની પ્રેક્ટિસ કરવાની છે. સો ધેટ્સ ઓલ ફોર ધી ડે. થેન્ક યુ એવરીવન. હેવ અ નાઇસ ડે. ગુડ બાય.